હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ સર તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, અત્યારે હું ફાર્મ હાઉસ આવ્યો છું અને વરસાદનો માહોલ છે, તો વરસાદ હોય અને ભજીયા ન બને એવું તો બને જ નહીં. સૌ કાઠિયાવાડીનું અને ખાસ કરીને ગુજરાતી લોકોનું પ્રિય વાનગી છે આ વરસાદમાં. તો ચાલો આપણે હું તમને અલગ અલગ ટાઈપના ભજીયા બતાવું ફાર્મ હાઉસે છું, અને સાથે સાથે આપણે વરસાદને બી માણીએ અને ભજીયા બનાવીએ. તો મિત્રો, આપણી ડુંગળી તૈયાર થઈ ગયા બાદ આ બટેટા લીધા છે, આપણે બે ભજીયા બનાવીશું અલગ અલગ. તમે જોજો કઈ રીતે હું બનાવું છું. એક ક્રિસ્પી પાણીપુરી જેવા આવી છે અને એક ડાબડા ભજીયા આવી છે, એ બનાવવાનો છું. અને બે રેસીપીમાં તમને ખરેખર મજા આવશે, કારણ કે હું એટલી યુનિક ને સારી રીતે બનાવીશ ને કે તમે આ જ્યારે બી રેસીપી બનાવશો ને તે એકદમ ક્રિસ્પી બનશે. તો આપણે પેલે પોટેટો સ્લાઈસર એટલે કે ચિપ્સનું મશીન આપણે કહી શકવાને લઈ લીધું છે, વેફરનું મશીન, અને એને આવી રીતે સ્લાઈસ કરી લેશું. તમારે બટેટાની સારી પતરી ખાવી હોય તો બટેટાની સારી પૂરી ખાવી હોય ને તો બટેટાને હંમેશા છે ને આડું નહીં પણ એને ઊભું ખમણવાનું, જેથી કરીને એનો જે આ પન્નો છે એ ટૂંકો થઈ જાય અને એમાં તેલ ન ચડે. જો આવી રીતે આપણે તમામ આપણી જે છે એ કરી લેશું બટેટાની સ્લાઈસ. મિત્રો, તમને એક પ્રોફેશનલ ટિપ્સ આપી રહ્યો છું. તમારા બટેટાની જે આ પતરી હોય ચિપ્સ હોય એને હંમેશા પાણીમાં પલાળવાની. આનું એક જ કારણ છે કે આ છે બટેટું છે અમારું, અત્યારે જો આવું પોચા જેવું દેખાય છે, પણ જ્યારે પાણીમાં પલાળશે ને મિત્રો ત્યારે એકદમ એ ક્રિસ્પી બની જશે અને આમાં તેલ ઓછું ચડે અને જે તમારી પતરી હોય અને જે પૂરી બટેટા પૂરી બને કે બટેટાના જે ભજીયા બનશે એકદમ ક્રિસ્પી બનશે. બટેટા છે એકદમ કડક થઈ ગયા છે. હવે આપણે જે સારા સારા દાવડા માટે હોય એ થોડા કાઢી લેશું લાંબા લાંબા, જેથી એને બે વચ્ચે મસાલો જે આપણે ચટણી બનાવી એ ભરવાની મજા આવે. આવી રીતે અને આને તમારે કપડાની મદદથી કોરા કરવા પડશે, કાં તો નેપકિનમાં કાં તો કોઈ એવા કપડામાં. અત્યારે આપણો લોટ અહીંયા ચણાનો લઈ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને મિત્રો, આ ખાસ ટીપ્સ છે એ તમે નોંધી લેજો. આમાં હું છે હિંગ નાખીશ. હિંગ નાખવાનું એક જ કારણ છે કે જે આપણી આ લોટની જે વ્હાઈટ હોય એ ક્રિસ્પી બને, આપણા ભજીયા એનાથી ક્રિસ્પી બનશે. અને સાજીના ફૂલ કે ઈનો કે એવું કંઈ ન નાખું, જેથી કરીને તમારા ભજીયા છે એ તેલ વગરના કોરા અને ક્રિસ્પી બનશે. તો જો આવી રીતે આપણે હિંગને બધું છે એને મિક્સ કરીને થોડા ગાંગડા ભાંગી લઈએ. પણ જો તમારે ગાંગડા હોય લોટમાં તો એની બી તમારે ચિંતા કરવાની જરૂર નથી ગાંઠોની, કારણ કે હું તમને જે ટીપ્સ આપીશ ને મિત્રો એ તમારા રહેલા તમામ જે આ ગાંગડા છે એને ભાંગી નાખશે અને તમારા લોટને એકદમ પાલિશ બનાવશે. તો આપણે પહેલાં પાણી નાખીશું, પણ આપણે એટલું પાણી નહીં નાખીએ કે આ લોટ છે એ હાવ આછો થઈ જાય અને એકદમ આપણે ઘાટો રબડા જેવો રહી એકદમ ટાઈટ, એટલો આપણે રાખીશું જેથી કરીને તમામ ગાંઠ છે એની ભાંગી જશે. જો આ રીતે આપણે આને મિક્સ કરી રાખશું અને એકદમ જાડું રાખીશું, આપણે એને પાતળો નહીં કરીએ બિલકુલ. તમે જોજો હું કેવી રીતે બાંધું છું. જે તમારું બેટર હોય એટલે કે જે વ્હાઈટ હોય ચણા લોટની એને આટલી ઘાટી રાખવાની, જેથી કરીને તમે આમાં એને થોડી વાર કરી રાખશો મિત્રો તમામ એની જે ગાંઠ છે એમણે ઇઝીલી ભાંગી જશે. તમે જોજો. તો જો મિત્રો, થોડી વાર ખાલી આમ કરવાથી જો આ તમામ ગાંઠ છે બધી ભાંગી ગઈ અને આપણો લોટ છે એકદમ સ્મૂથ થઈ ગયો. અને આ લોટ એવી રીતે તમારે રાખવાનો, એટલો તમને આછો પાતળો ફાવતો એ બધાની અલગ વસ્તુ હોય છે, પણ જ્યારે તમે આવી રીતે એને મિત્રો પાડો ને ત્યારે આ એની લાળ હોય ને ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ અને ફાટવી ન જોઈએ. જો હજી આ ફાટે છે એનો મતલબ કે હજી આ લોટ જાડો છે. તો આને પાણી નાખીને મારે જેવો જોઈએ છે એવો કરી લઈશ. જેવો લોટ મારે જોઈએ છે એવો રેડી થઈ ગયો છે, તમને બતાવી દઉં. આવી રીતે ટ્રાન્સપરન્ટ હોવું જોઈએ, તેમ છતાં બી ફાટવું ન જોઈએ ત્યાં સુધી, તમારો લોટ પૂરો થઈ જાય ત્યાં સુધી. તો આને પરફેક્ટ વ્હાઈટ તમે કહી શકો છો. અને આ જે ગાંઠું ભાંગવામાં તમે કઈ પ્રોસેસ કે કઈ મેથડ વાપરો છો એ બી મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી બીજા લોકોને બી જાણવા મળે. આ રીતે તેલ આવી ગયું છે. હવે પહેલાં છે આપણે કતરી છે આપણી બટેટાની પૂરી જેને કહેવામાં આવે છે એને કાચી કાઢી લઈશું. એને આ રીતે બિલકુલ હળવેથી ઉપાડી અને આ રીતે એનો તમામ લોટ છે આપણે એવી રીતે વધારાનો જે એક્સેસ લોટ છે એ ખેરી નાખશું, એટલે કોઈ પણ જાતના તમારે એના મમરી ન પડે. આપણે ભજીયા છે આ કાચા કાઢવાના છે, એટલે એકદમ હળવા તાપે એને તરીશું જેથી કરીને તમારું બટેટું છે એ લાલ ન થઈ જાય, કારણ કે એને બીજી વાર આપણે ફ્રાય કરવાના છે ક્રિસ્પી કરવા માટે. એકદમ પાણીપુરી જેવા ક્રિસ્પી મિત્રો આપણે કરવાના છીએ. તો જો આવી રીતે થોડા થોડા પાકી જાય, આપણે બહુ જાજા નહીં પાકવી, પણ એટલા પકાવીશું કે તમારો લોટ છે એ જ્યારે પડ્યા હોય ભજીયા તો લોંધો ન થઈ જાય. આપણે 50% બી નથી પકવાના અત્યારે, ખાલી લોટ તમારે એકબીજાને ચોટી ન જાય ને એટલા જ આપણે એને કાચા કાઢી લઈશું. આપણા આ જે કાચા ભજીયા છે ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે, તો એને કાઢીને નિતારી લઈશું.
જો આ રીતે થોડું તેલ નીકળી જાય ત્યાર બાદ આપણે એને છૂટા મૂકી દેશું જેથી એની વરાળ છે એ તમામ જે વરાળ છે એ નીકળી જવી જોઈએ અને એકબીજાને વરાળ એની લાગવી ન જોઈએ સૌપ્રથમ આપણે કાંદા એટલે કે ડુંગળી લીધી છે એને આપણે કાપીને એના ક્રિસ્પી જે ભજીયા હોય ખાસ કરીને જે મહારાષ્ટ્રમાં અને બીજી જગ્યાએ જે ફેમસ છે એ બનાવીશું તો એના માટે જો ડુંગળીને આપણે આવી રીતે સ્લાઇસ કરી લેશું આવું કરવાનું એક જ કારણ છે મિત્રો કે તમે આવી રીતે જ્યારે ડુંગળી કાપશો ને ત્યારે એની તમામ લેયર છે આવી રીતે અલગ પડી જાય એટલા માટે આપણે આવી રીતે ડુંગળી કાપી છે ડુંગળીને આપણે કડક ભજીયા છે એ બનાવીશું એને બી પહેલાં કાચા કાઢી લેશું ડુંગળીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એમાં બી આપણે હિંગ નાખીશું અને મિત્રો બિલકુલ થોડું આખું જીરું નાખીશું કોથમીર મરચાંની કટકી તીખાસ માટે ઉપરથી લોટ નાખીશું મિક્સ કરી લઈએ પહેલાં આને એક ફેરે મિક્સ કરી લેવાનું પછી જરૂરિયાત પ્રમાણે આપણે આને પાણી નાખીશું અને બાંધીશું અને એકદમ ઘાટો રાખવાનો છે મિત્રો જેથી કરીને આપણે ડુંગળીના જે ભજીયા છે એ કડક બને તો જો આ રીતે ડુંગળીને જે મીઠાનું જે ભેજ છે એ છૂટી જાય મીઠું નાખવાથી એટલે એ ત્યારબાદ આપણે જરૂરિયાત પ્રમાણે જ પાણી નાખીશું મિત્રો અને બહુ આછો નથી કરવાનો એ વસ્તુ નહીં ખાસ ધ્યાન રાખજો એકદમ જાડો રાખવાનો છે લોટને અને આવી રીતે મિક્સ કરી લેશું કારણ કે કડક ભજીયા તો જ તમારે સારા બનશે તમે લોટ તમારે ચોઈસ પ્રમાણે ઓછો કે વધારે નાખી શકો છો તમે વધારે ડુંગળીવાળા અને ઓછા લોટવાળા અને વધારે લોટ ને ઓછી ડુંગળી બે ટ્રાય કરી લેજો તમને જે ફાવે એ પ્રમાણે તમે આને બનાવી શકો છો પણ મેથડ આ જ રાખજો મિત્રો જે આ મીઠું હિંગ મરચું ને મેં બધું નાખ્યું ને એ જ જેથી કરીને તમારા જે ભજીયા છે એકદમ ક્રિસ્પી બનશે ડુંગળીના ભજીયા છે એને બી આપણે કાચા કાઢી લેશું એમાં શેપની કાંઈ જરૂર નથી એમાં આમ તમારે મૂકવા માંડવાના છે નાના મોટા એ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે એને આપણે કાચા કાઢવાના છીએ જો તમે બહુ મોટા મૂકો તો બી ચાલે તો પછી કટકા કરવા પડે હું અંદરથી ને નાના મૂકી રહી છું એથી કટકા ન કરવા પડે અને મિત્રો આમાં જ્યાં જ્યાં ક્યાંક ક્યાંક ખુલ્લી ડુંગળી દેખાય છે ને એ જ્યારે તેલમાં તળાશે ને ત્યારે એની જે સુગંધ આવશે ને એ જ આ ભજીયાની ખાસિયત છે અને એ જ આ ભજીયાને ખાસ બનાવે છે ખાસ કરીને ચોમાસામાં આવા ભજીયા ખાવાનું બહુ જ મન આપણે થતું હોય છે એટલે કઢાઈ ઓલમોસ્ટ આખી ભરાઈ ગઈ છે હું આને નહીં મૂકું અને કાચા કાઢી લઈશ એક બે વાર આપણે ત્યાં પલટી લેશું કારણ કે સીધા તો પાકી નથી જવાના અને પાકતા ઘણી સારા વાર લાગે છે કારણ કે આપણે એકદમ મિત્રો જે ક્રિસ્પી બ્રાઉન ભજીયા હોય ને આપણે એ આ બનાવવાના છીએ એટલા માટે થોડી વાર માટે હજી રહેવા દઈએ પછી આને કાઢી લેશું હવે આપણે ભજીયા છે કાચા પાકા થઈ ગયા છે અને આપણે કાઢી લેશું કંઈક વાર નથી હજી ફૂલી તમે ખાસ વસ્તુને યાદ રાખજો એવી રીતે આપણે મિત્રો તમામ જે ડુંગળીના ભજીયા છે એને કાચા કાઢી લેશું આપણે ખાંડેલા લસણની ચટણી લીધી છે આખું લસણ છે અને લાલ મરચું પાવડર છે આમાં બીજું કાંઈ નથી હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું ચપટી જેટલી હિંગ નાખીશું અને અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું ઉપરથી થોડા ધાણા ભાજી કોથમરી અને લીંબુનો રસ આ મિત્રો આ જે પેસ્ટ છે ને એ આપણા જે દાબડા ભજીયા થવાના છે ને એના માટે છે અને તમામ વસ્તુને આવી રીતે આપણે મિક્સ કરી લઈએ એકવાર આપણે પેસ્ટ છે આવી જાડી હોવી જોઈએ જેથી કરીને આપણું જે દાબડાનું બટેટું હોય એ અલગ ન પડે આવી એકદમ ઘાટી અને ચીકણી હોવી જોઈએ આજે આપણી લાલ ચટણી છે એ બધામાં ભરી લીધી આવી રીતે મેં અને આપણા દાબડા છે એ તૈયાર કરી લીધા તમે તમારા તીખાસની જરૂરિયાત મુજબ ભરી આ રીતે ચોંટાડી દેવાના જો એકદમ સિમ્પલ અને સરળ રેસીપી છે હવે આપણા દાબડા છે એને બી આપણે આવી રીતે કરી લેશું અને જે વધારાનો લોટ છે એ બિલકુલ હળવા હાથે આવી રીતે ખેરી અને એને આમ વીટી અને મૂકી દેશું જે આવી રીતે બધા તમારા ભજીયા છે દાબડા પડી જાય પછી એને હળવે આવી રીતે ફેરવી લેશું અને તમે એકવારમાં બી પકવી શકો પણ મારું એવું માનવું છે કે તમે આને કાચા કાઢી અને થોડી વાર માટે રાખશો ને મિત્રો એકદમ સારા અંદરથી પાકી જશે કાચા બી નહીં રહીએ અને તમને એસિડિટી કે પેટમાં દુખવાનો બી પ્રોબ્લેમ નહીં રહે જો તમે પાકી વસ્તુ આવડતે ખાશો તો આવડતે જ્યારે થઈ જાય અત્યારે પાકી ગયા છે ત્યારે આપણે એને કાઢી લેશું અહીંયા આપણે મરચાંની પટ્ટી બી બનાવીશું તેના માટે મરચાં મેં લઈ લીધા છે એને આપણે કંઈ નહીં કરીએ વચમાંથી ચેકો મારી અને સ્લાઇસ કરી નાખશું બે ભાગ કરી નાખશું જો આ રીતે એના ડીટીયાના બી બે ભાગ થઈ જાય એવી રીતે આપણે કરીશું અને જે વધારાના બી જોઈએ આવી રીતે ખખેરી નાખશું બસ ખાલી આટલું જ કરવાનું છે બાકી જો તમારે સાચી મરચાં ખાવાની મજા લેવી હોય ને મિત્રો તો એની આ જે નસું હોય ને એ કોઈ દિવસ કઢાય નહીં કારણ કે તો મરચાં ખવાય જ નહીં નકર તો કોઈ ખાવાનો મતલબ નથી રહેતો એમ
તો એ ટેસ્ટ માટે જે મરચાના શોખીનો એને આ વસ્તુની ખબર હશે એટલા માટે આવી રીતે આપણે બધા મરચા કાપી લેશું. તમામ જે કતરી છે બટેટાની પૂરી એ કાચી નીકળી ગઈ છે, હવે મરચાનો વારો છે. આવી રીતે હું મરચા રાખી દઈશ અને મરચાને બી મિત્રો એવી રીતે લોટમાં ડૂબાડી અને તમારે જો ખરેખર સારું બનાવવું હોય ને ભજ્યું તો લોટમાં ડૂબાડ્યા પછી એને સાઈડમાં આવી રીતે પછાડવાનું જ્યાં સુધી એનો લોટ છે એ તમામ નીકળવા ન માંડે ત્યાં સુધી. અને પછી આ રીતે કરીને આખું તમે કરી શકો છો એટલે કોઈ પણ તમારી લાર નહીં પડે, એ તમારા સાચા ટેકનિકની નિશાની છે. આવી રીતે કરી અને તરત હું તેલમાં મૂકતો જઈશ. જો આવી રીતે જો મિત્રો આપણે ભજીયા બી આવી રીતે ફેરવી આપણે કાચા જ કાઢી લેવાના છે, કારણ કે આને બી આપણે ક્રિસ્પી બનાવવાના છે. દરેક ભજીઓ અત્યારે ક્રિસ્પી શા માટે બનાવી રહ્યો છે ને મિત્રો એનું રાજુ તમને થોડી વાર પછી કહીશ, અથવા તો હું કોમેન્ટમાં કહીશ, તમને જણાવીશ એનું કારણ. જો મને ભૂલાઈ જાય તો આવી રીતે આપણું જ્યારે ભજીયું કાચું રેડી થઈ જાય ને ત્યારે આપણે એને કાઢી લેશું, બહુ પકવીશું નહીં. એવી રીતે જો આપણે બીજા બધા વધારાના મરચાં ને કતરી છે એ બી કાચા કાઢી લઈએ. હા, એ ચટણી માટે આપણે મરચાંની કટકી કરી છે અને આ કોથમારીના જે ડાંડલા હોય એને બી અલગ રાખ્યા છે. અને કોથમારીને જો આપણે ઝીણી સુધારી છે, ફૂલવડા બનાવીશ આપણે જે મેથીના હોય એ પણ અલગ રીતે બનાવીશ, અલગ ઇન્ગ્રીડિયન્ટ સાથે, એ તમે જોજો. અને લસણવાળી ચટણી બનાવીશું અને દાબડા માટે આ સૂકી મેથી છે અમારે જે વાડીમાં સિઝન આવે ત્યારે થાય એવી રીતે અમે આખા પાંદડા હોય એ સૂકી દેતા હોઈશું. અને અમે જ્યારે ચોમાસું આવે ને મિત્રો ત્યારે આનો જ અમે ભજીયામાં ઉપયોગ કરીએ છીએ, એનો ખરેખર સારો ટેસ્ટ આવે છે. જો એકદમ લીલવણી અને સારી મેથી છે તમે કહી શકો, જુઓ તમે ઘરે સૂકવેલી જ છે. તો જ્યારે તમે આવી રીતે ભજીયા બનાવતો હોય ચોમાસામાં જ્યારે મેથી અવેલેબલ હોય તેમ છતાં બી તમારે જો મેથીના ભજીયા ખાવા હોય ને એકદમ મેથીના એક્સ્ટ્રીમ ટેસ્ટવાળા તો એમાં મેથીમાં પાણી નાખી અને આવી રીતે આપણે એને પલાળી દેશું, આવી રીતે મેથીને ડૂબાડી દેવાની, જેથી કરીને તમે બીજી વસ્તુ રેડી કરી લો ત્યાં સુધીમાં મિત્રો આજે તમામ મેથીના પાંદડા છે ને એ પલળીને ખુલવા માંડશે અને એ આપણે જેમ લીલી મેથી વાપરતા હોય એવી રીતે જ આપણે એને વાપરી શકીશું. ખાંડણીનો દસ્તો લઈ લીધું છે, એમાં સૌ પ્રથમ છે આપણે જીરું નાખીશું, આખું થોડું આખું જીરું નાખીશું. ત્યારબાદ આપણે લસણ થોડું નાખીશું. હા, લીલી ચટણી બને છે મિત્રો એક અલગ તમને દહીંની ચટણી શીખડાવીશું એ આપણે પહેલે બનાવી રહ્યા છીએ. તો સૌ પ્રથમ આપણે જે લસણ અને જીરું છે એને આવી રીતે વાટી લેશું. થોડું આપણે જ્યારે વટાઈ જાય ત્યારે મિત્રો આપણે જે આપણા મરચા છે એ નાખીશું. જો આ રીતે એને થોડી વાર ખાંડી લેશું. જો મિત્રો થોડી વાર પછી આપણું લસણ અને મરચું છે એ આવી રીતે ખંડાઈ ગયું છે, ત્યારબાદ મિત્રો આપણે આપણા કોથમારીના ડંઠલ નાખીશું જો આવા, કારણ કે એનો ભરપૂર ટેસ્ટ આવશે. એટલા માટે તમે પાંદડા બી વાપરી શકો એવું નથી, પણ આવી રીતે ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે અને આપણી ચટણીને વાટી લેશું આપણે. તો જો મિત્રો આપણી ચટણી સારી એવી ખંડાઈ ગઈ છે, હવે આપણે અંતે મીઠું નાખીશું. એનું એક જ કારણ છે કે આમાં પાણી ન છૂટું પડી જાય અને તમને જે મરચાની તીખાશ છે આંખમાં ન ઉડે. આપણી તીખી લીલી ચટણી છે એ તૈયાર છે. આપણે એમ નથી ખાવાના, પણ આની જે એક ચટણી બનશે, આ આપણી જે મેઇન ચટણી છે એમાં વપરાશે આ લીલી જે પેસ્ટ છે. તો આપણે હવે એને કાઢી લઈએ. તો જો મિત્રો આ જે લોટ વધ્યો છે ને એને આપણે ચટણીમાં ઉપયોગ કરીશું અને આવી રીતે એને ઝીણી મમરી પાડી લેશું એકદમ. આવી રીતે હળવા તાપે મિત્ર બિલકુલ તમારા આંગળા આવી રીતે ખુલ્લા રાખી અને એને થવા દેવાની છે. અને એને આપણે બહુ નહીં કડક કરીએ, પૂચી પૂચી જ કાઢી લેશું એની ચીકણી માલ એવી. તો આ રીતે થોડી પાકી જાય ત્યારે આપણું કૂચરું છે એને પલટી લેશું અને આ રીતે ભેગી કરી લેશું. એકદમ મિત્રો જૂની ચટણીની રેસીપી છે, બાપદાદા વખતની આપણા, અને પહેલાં તો બહુ જ બનતી, હવે આનું ચલણ ઓછું થઈ ગયું છે. એની જગ્યાએ લીલી અને ખજૂરની એ બધી ચટણી આવી ગઈ છે. પણ જ્યારે આપણે ખાસ કરીને કાઠિયાવાડ અને ગુજરાતમાં આર્થિક પરિસ્થિતિ બધાને નબળી હતી ત્યારે છાશ અને દહીંવાળી ચટણી ખૂબ જ લોકોની પ્રિય હતી. આવી રીતે આપણે એને કાઢી લેશું અને નીતરવા દેશું. તેલ દહીં છે એમાં જે આપણે આ ગોગળી કરી છે એને આવી રીતે નાખી દઈશું અંદર. દહીં છે એમાં આપણે સૌ પ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું અને ત્યાર પછી આપણે જે લીલી ચટણી કરી હતી ને એવી રીતે તમામ ચટણી છે નાખી દેશું અને આ બધી વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. બધું ભાંગી અને ફૂકો કરીને ભેગું કરી લેવાનું છે. તમે લાલ મરચું પાવડર બી નાખવો હોય તો નાખી શકો છો, એ તમામ વસ્તુ ઓપ્શનલ છે, એ તમારા ટેસ્ટ મુજબ તમે નાખી લેજો. આ ટાઈપની આપણી ચટણી છે તૈયાર થઈ ગઈ છે, જુઓ. બસ આમાં બીજું કંઈ કરવાનું નથી હોતું, તમે આછી પાકી અને છાશ નાખીને બી કરી શકો છો. અત્યારે મેં બાઉલ લીધું છે ને આપણે કઢી બનાવીશું સૌ પ્રથમ.
ભજીયા સાથે ખાવા માટે ચટણી બી બનશે અને કઢી બી બનશે. આપણે થોડું દહીં લઈ લઈએ, બે ચમચા જેટલું મેં દહીં લીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને મીઠું છે અહીંયા જ નાખી દઈશું, પછીથી આપણે મીઠું નહીં નાખીએ. અને હવે નાખીશું ચણાનો લોટ. આપણે આ એક ચમચો છે મોટો એના જેટલો ચણાનો લોટ લીધો છે અને એને બધી વસ્તુને મિક્સ કરી લઈએ. આપણો લોટ છે એકદમ સ્મૂથ થઈ ગયો છે, લોટ અને દહીંનું મિક્સર છે આ. અને મીઠું હળદર બી આપણે એમાં ઓલરેડી નાખી દીધી છે. હવે મિત્રો આપણે એમાં છાશ નાખીશું, ખાટી મીઠી કઢી બનાવવાના છે એટલા માટે. અને એકવાર મિક્સરને હલાવી લઈએ. બસ હવે કાંઈ નથી કરવાનું, હમણાં વજન રાખી દેવાનું. અત્યારે વરસાદના કારણે આપણે ગેસ ઉપર રસોઈ કરી રહ્યા છીએ, કારણ કે બળતર ને અત્યારે બધું ભીનું હોય તો ચૂલો સળગાવો બી અઘરો પડે છે. તો આપણે સૌ પ્રથમ તેલ મૂકી દઈએ આપણી કઢી માટે. જેવું આપણું તેલ ગરમ થઈ જાય એવી સીધી જ આપણે એમાં નાખીશું રાઈ. હવે આ પ્રમાણમાં રાઈ નાખીશું, એમાંનો ટેસ્ટ સારો આવશે. જીરું નાખીશું, લીમડો નાખીશું, મેથીના દાણા નાખીશું મિત્રો, અને એક ચમચી જેટલી છે આદુ અને મરચાંની પેસ્ટ. અને મિત્રો સરળ જ આપણું જે મિક્સર છે એ નાખી દઈશું. આપણે એક મોટી ચમચી જેટલી ખાંડ નાખી રહ્યા છીએ, કારણ કે આને ખાટી મીઠી કઢી બનાવવાના છે. અને મીઠું છે આપણે ઓલરેડી જેનું મિક્સર બનાવ્યું ત્યારે જ નાખી દીધું હતું. અને આપણે આટલું પાણી નાખીશું અને હવે એને સારી રીતે પાકવા દઈશું. આપણી કઢી આપણે જેવી ખાટી જોઈએ છે એવી થઈ ગઈ છે, હજી પડી રહેશે, બીજા ભજીયા બનશે તેવા ધીમા, એટલા માટે હવે આપણે ઉતારી લઈશું. મિત્રો હવે આપણે જે ફૂલવડા છે સૂકી મેથીના એના માટે હું લોટ બનાવી રહ્યો છું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે પહેલાં, ત્યારબાદ આપણે જે મરચાંની કટકી છે એ નાખીશું, કોથમીર. તમે એમાં આદુ લસણ ને એ પેસ્ટ તમારે નાખવી હોય તો એ બી તમારા ચોઈસ મુજબ નાખી શકો છો. અને મિત્રો હવે જે આપણી જે પલાળેલી મેથી છે ને, જુઓ એને આવી રીતે આપણે એક ફરી સાફ કરી લેશું અને નીચવીને નાખી દઈશું. આ કરવાનું એક જ કારણ છે, કાકરી કે કામ કોઈ રહી ગયો હોય તો એવું ન આવે, બીજું કાંઈ નહીં. એટલે જાજા પાણીમાં એને તારવી લેવી અને પછી આપણી મેથી છે એ નાખી દેવી. જુઓ મિત્રો એકદમ આપણી મેથી છે લીલી હોય એવી જ થઈ ગઈ છે, તમે જોયું. આ છે આનો જાદુ સૂકી મેથીનો, નાખી દઈએ આમાં. થોડું પાણી નાખી દઈએ ઉપર. આ લોટ થોડો બધા બીજા લોટ હતા એને કરતાં ઢીલો રાખવાનો હોય છે. અને એકવાર એને મિક્સ કરી લઈએ આવી રીતે, બિલકુલ હળવા થાય આવી રીતે આપણે મિક્સ કરતા જઈએ. અને આપણે જાજુ નહીં મસળીએ, જાજુ મસળી તો આનું એક જ કારણ છે કે તમારા ભજીયા છે એ સારી રીતે ફૂલાય નહીં અને ટાઈટ બને. બિલકુલ હળવા હાથે આપણે આવી રીતે એને ભેગું કરી લઈશું. જો તો મિત્રો આવી રીતે તમારો લોટ રેડી થઈ જાય ત્યારે ઉપરથી થોડા સાજીના ફૂલ નાખવા. તમારે જો ઘણા જે વેચે છે મોટા ફૂલવડા ફૂલાયેલા ફૂલ એવા તમારે ફૂલાવે તો તમે જે ડેટ કે ડિટર્જન્ટ આવે છે એ બી નાખી શકો. હું તમને કહીશ તો થોડુંક ઓલું કદાચ ખરાબ લાગશે તમને, હકીકતે તમે જે મોટા ફૂલવડા આવે છે એ ખાવ છો એ ડેટ અને ડિટર્જન્ટવાળા જ હોય છે ત્યારે જ એ પોસિબલ બને છે. અથવા તમે એટલા સાજીના ફૂલ નહીં ખાવ ને કે જે હકીકતે કોઈ એના ઉપર કાયદો બને ને મિત્રો, તો એ લીગલ લિમિટની બહાર હોય એટલા સાજીના ફૂલ એમાં નહીં ખાવ છે, એટલે એ ફૂલે ફૂલે ને દડા થતા હોય છે. તો આ આપણો લોટ બની ગયો છે આપણે જેવો જોઈએ છે એવો, બહુ મસરશે નહીં. અને આને રાખી દઈશું. હા મિત્રો આપણે ફૂલવડા છે એને બી આપણે મૂકી દઈશું. સૂકી મેથીના ફૂલવડા છે, તમે આ બનાવજો. ઘરે મેથી જે સુકવણી કરીને ખાસ તમને ખબર બી નહીં પડે કે આ સૂકી મેથીના છે, એટલા સારા બનશે મિત્રો. અને ઉલટાનું તો મને તો ક્યારેક એવું લાગે છે કે જે લીલી મેથી હોય એના કરતાં બી ખરેખર સ્ટ્રોંગ અને સારો ટેસ્ટ આવે છે. મેથીના લવર હોય ખાસ એમ, ખાસ કરીને મારા જેવા, તમે જોજો કે કેટલો મેથીનો સ્ટ્રોંગ અને ઇન્ટેન્સ એકદમ ફ્લેવર આવશે. ફૂલવડા છે એને હંમેશા ઓછા તાપે પકવવાના, કારણ કે આ છે એ ક્રિસ્પી નથી કરવાના હતા, આપણે આને જાળીદાર અને પોચા બનાવવાના છે. એટલા માટે આખી સરફેસ જે તમારી તવીની છે એ ઢકાઈ જાય ત્યારે આપણે એને મૂકવાનું બંધ કરી દઈશું. એનો કલર બી વ્હાઈટ બી સારો, એટલા માટે બિલકુલ હળવા તાપે પકવું. લાવરદાને બી આપણે હળવે ફિલ્ટર રાખશું અને પકવવા રાખશું, જેથી કરીને એ બી સારી રીતે પાકી જાય. આપણા ફૂલવાડા છે એ બી ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. આપણા ફૂલવાડા બી હવે કાઢી લઈએ. જ્યારે આપણે બીજી વાર ભજીયા કરીએ ને ત્યારે તેલ તમે જોઈ લ્યો આવું ધુમાણા નીકળે ને એવું હોવું જોઈએ, ત્યારે બધા આપણે જે કાચા ભજીયા કાઢ્યા હતા ને એ આપણે આવી રીતે નાખીશું. સૌ પ્રથમ હું દાબડા પકવી રહ્યો છું. આવડતાને હવે સતત આપણે પલટવા પડશે, દોડવે અને આને પકાવવા પડશે.
તો એક બાજુ લસણ ને ચડાવવાની જે ખુશ્બુ છે અને એક બાજુ વરસાદી માહોલ, આ ભજીયા તો ખાવાની ખરેખર મોજી પડી જાય. હવે આપણે જેવા જોઈ છે એવા થોડીક વારમાં કડક થઈ જશે, ત્યારબાદ આપણે એને કાઢી લેશું. મિત્રોને સતત તમારે હલાવ્યા રાખવાનું એક જ કારણ છે આ રીતે હળવે, કે જે તમારો ભજીયાનો કલર છે જો એક સમાન આવશે, યુનિફોર્મ કલર જેને કહેવાય, એક સમાન કલર આનો ગોલ્ડન આવશે. એક બી ભજી એક બાજુથી કાચું નહીં રહીએ કે એક બાજુથી ગળશે નહીં, એટલા માટે હળવે હળે બિલકુલ એને હળવ્યા રાખવા. પણ એક વસ્તુ ધ્યાન રાખજો, વજનવાળું ભજી હોય તમને તેલ ના ઉડે એની ખાસ કાળજી રાખજો. મિત્રો આપણે સતત આને આવી રીતે ફીરવી નાખ્યા અને એકદમ આપણે જેવો કલર જોઈએ છે એવો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એને કાઢી લેશું અને આપણે જેવા જોયા છે એવા ક્રિસ્પી બી થઈ ગયા છે. આ ભજીયાનો તમે કલર જુઓ અને એની ખાસ વસ્તુ તમને કહું ને તો જો બિલકુલ આ તમને એમ કોરા લાગશે, જરાય આમાં તેલ તમને ક્યાંય દેખાશે નહીં. આ જે મારા જે ભજીયાની ટેકનિક છે એની ખાસિયત છે કે તેલ બિલકુલ નહીં આવવું જોઈએ. એનું મેનમાં મેન જો કારણ હોય ને એનું તમે તેલનું ટેમ્પરેચર હોય છે ને એ હોય છે. તો આપણે એને પાકી ગયા છે કાઢી લેશું. તો મિત્રો કડકડાટનો અવાજ, એકદમ કડક ભજીયા આપણા. તો મિત્રો હવે વારો છે આપણે ડુંગળીના જે ભજીયા કાચા કાઢ્યા હતા એને પાછા નાખવાની અને એને બી એવી રીતે જ આપણે ક્રિસ્પી કરી લઈશું એકદમ. અને બી મિત્રો એવી રીતે જ આપણે સતત હલાવ્યા રાખશું જેથી કરીને એનો કલર છે એ બધી સરખો, બધી બાજુ સરખો કલર આવે, એકદમ ક્રિસ્પી બને અને તેલ બી ન જડે. જો તમે બીજી વાર કોઈ પણ ભજીયું તરતા હોય તો મિત્રો ખાસ વસ્તુનું ધ્યાન રાખજો કે જે આ તેલ તમારું છે ગરમ નહીં હોય તો એ જે ભજીયા છે એમાં તેલ ચડી જવાનો પૂરેપૂરો ચાન્સ રહેશે અને ભજીયા વજનમાં બી વધારે થશે અને તમને પચવામાં બી ખૂબ જ વધારે પડશે. ભજીયા છે એકદમ બદામી રંગના થઈ ગયા છે અને આપણે કાઢી લેશું. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, થોડી વાર આપણે તેલ નીતરવા દેવાનું જેથી કરીને ઉકાઈ જાય. જો મિત્રો આ એક તરફ ભજીયા બની રહ્યા છે અને બીજી તરફ વરસાદ મંડાઈ રહ્યો છે તો ભજીયા ખાવાની ખરેખર જે આ મજા છે ને એક્સ્ટ્રીમ લેવલની છે. તમારે વાડીએ જો પોસિબલ હોય તો આવી મજા બનતી હોય તો લઈ જાઓ, તમે ખરેખર મજા આવશે. કાઢું ત્યારે અવાજ જોજો એકદમ. તો હવે વારો છે આપણી કતરીનો, એટલે બટેટાપુરીનો. એના માટે ખાસ ટીપ મિત્રો નોંધી લેજો, આપણે આકરા તેલમાં તો નાખીએ જ છીએ પણ એ કતરી એટલી જ નાખીશું કે જેટલું તેલ આખું ઢકાઈ જાય, વધારે એકબીજાને માથે ચડી જાય એવી રીતે નહીં નાખીએ કારણ કે એ ખુલાશે નહીં. જો તમે આવી રીતે કરશો તો તમારી એક એક કતરી છે સારી રીતે ખુલાશે અને એકદમ પરફેક્ટ બનશે. આવી રીતે આપણે એને સતત હલાવ્યા રાખશું જેથી એ બી સારી રીતે ક્રિસ્પી અને એક સરખી સમાન કલરની બને. વરસાદના છાતા બી અત્યારે અમુક અમુક ઉડે છે એટલે તેલમાં તમને તરતરાનો અવાજ એટલે આવે છે. અને તે આપણે એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પકાવીશું. જો આપણી કતરી જે આપણે જોઈ છે એવી ટીકી છે, હવે આપણે એને કાઢી લેશું અને બિલકુલ તેલ નીકળવા દેશું. આ તમે ખાલી અવાજ સાંભળો, એકદમ ક્રિસ્પી, જેમાં બી તેલ દેખાતો એવી રીતે તમે નીતારી શકો છો. તમે જોશો કે મારી જે ભજીયા છે તરત કોરા થઈ જાય છે, એ જ વસ્તુ આમાં ખાસ છે. મરચાનો વારો છે, મરચાની પટ્ટી જેને કહેવામાં આવે છે એની બી આપણે એકદમ ક્રિસ્પી કરી લેશું. અને આપણે જેવા જોઈએ છે એવા ક્રિસ્પી થઈ ગયા છે તો આપણે કાઢી લઈએ. તો જો મિત્રો આપણા તમામ પ્રકારના ભજીયા છે એ રેડી થઈ ગયા છે, અત્યારથી મને મોઢામાં પાણી આવી રહ્યું છે. ચાલો અને પરિવાર સાથે હું આનંદ માણું અને હું આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. ખાસ કરીને જે બધી ટિપ્સ અને ટ્રિક્સ મેં તમને આ બધા ભજીયાને લઈને આપી એ કેવી છે એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો.